એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં? ઓકે, તમે મજામાં છો? હું પણ એકદમ મજામાં છું. સ્વાગત છે તમારા મારા નવા વિડીયોમાં. તો અત્યારે વાગી ગયા છે 10:30 અને હું હમણાં જાગી છું. હરી મારા પહેલાંના જાગી ગયા હતા અને ગરતુ પણ જાગી ગયું, તો એ મમ્મી પાસે લઈ ગઈ હતી. તો ગઈ નહીં, ચલો મારે નાસ્તો કરવાનું બાકી છે, નાસ્તો કરી લઉં. અને મારા બેન છે ને, એના પપ્પા પાછા સવારથી નામ ધ્યામ ફેરા કરે છે. કંઈ નહીં, ચલો. જો મારા બેન એની પાપાની વાહે ફેરા કરે છે આજ, આમથી આમ આમથી આમ. એને ખબર પડી ગઈ છે રજા છે, જ્યાં જાય ને એને આવા હે ચમચી. ક્યાં મૂકી આવી તું? હાલો, હવે હવે ક્યાં જવાનું છે? જા પાછળ પાછળ, જા પાછળ પાછળ જા. ભાઈ નહીં જવા દે, હાથ તો નહીં ક્યાંય. જો જો ઓવાર દીની, જો આમને આમ આટા મારે છે ની વાહે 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 વાહે. જો જા નામ જો તો સલાહ આપે કે દાઢી રાખો, પોતાને દાઢી મૂછું છે ને. સંજય દત્ત જેવા વાળ હતા, ઉભા વાળ ઓળાવતા. હવે તમારા માં આવશે, કેમ લાગે? હવે આવશે. હવે મારે ને કેજીએફ જેવી દાઢી કરવાની, આવી આવી દાઢી કરવાની. એટલે તમે કઈ હારા નહી લાગો, ઈ કઈ કેજીએફ નહી લાગે. રેવા દો, રેવા દો. બહાર જવા માટે બધા તૈયાર થઈ ગયા છે? જો હરી તૈયાર થઈ ગયો. હાય, આપણે ક્યાં જવું છે? આપણે ગટો, આપણે નવીન નવીન પ્રાણીઓને જોવા જઈ, કેમ કે આપણે પ્રાણીઓને તાણ નથી, પણ આપણે નવો નવો એક્સપિરિયન્સ કરવો જોઈએ. તેરે જૈસે દોસ્તો ના તો દુશ્મનો કી જરૂરત હી નહીં હૈ, તું અકેલા હી કાફી હૈ. નવા નવા પ્રાણી જોવા ને તમારે? મને જોઈ લે તો પ્રાણી જ આવી જાય. તો ચાલો હવે નીકળીએ અંધારું થાય હમણાં. તો હાલો, અમે બધા ગાડીમાં બેસી ગયા છીએ. પોપટ થઈ ગયું છે. અમે જવાના હતા પ્રાણી સંગ્રહાલય અને અમે પૂગ્યા હતા, એમ કીધું બંધ થઈ ગયું. તો ભારે પોપટ થઈ ગયું. હવે ઉરો તમે બધા, મને ન ખબર પડતી કેટલા વાગે ખુલે, કેટલા વાગે બંધ થાય એ નથી ખબર પડતી. તો 4 વાગ્યાનો ટાઈમ છે, 5 વાગ્યાનો. તમે હું કીધું ચાલુ છે, મેં આવાડાને ખુલતું છે પ્રાણી સંગ્રહાલય તો હું ડાટા. અરે 5 વાગે થઈ જાય બંધ, 5 વાગે બંધ થઈ. તો વિચાર કરીએ છે આગળ ગમેના ગાર્ડન માં. તો પણ આખી રાત જાગે મનોજ તો. પણ મને પ્રાણી સંગ્રહાલય ની મને ખબરય નથી. તો ફાઈનલી અમે ગાર્ડન માં આવી ગયા. 12 ઉભા છીએ એકચ્યુઅલી. જોઈએ ને, અરે પોપટ કર્યો ને પોપટ. કેટલા ટાઈમ પછી ક્રિશા તું આવી? 7 વર્ષ. કેમ છો ગટુ ને? ડાગો જોતો હતો. તો જો બધા આવી ગયા છે. જો અહીંયા સ્કેટિંગ વાળું હતું પેલા, હજી છે, કારણ કે હું બહુ ટાઈમ પહેલા આવેલા છીએ. 5 વર્ષ પહેલા પહેલા બહુ આવતા. પેલા નવું નવું હતું ને, અમે નાના હતા ને ત્યારે લઈને આવતા. હવે કોઈ દી નથી આવેલા. હાલો હવે ગટુ, હાલો હવે જરીક પધરામણા કરો.
તો અમે ગટુ ને મમ્મી પપ્પા નાની નાના ને દઈ દીધું ને અમે આવી ગયા છીએ વિડીયો બનાવવા. અમારો પર્સનલ સ્પેશિયલ એક વિડીયો તો બનાવી જ નાખ્યો. તો જો અહીંયા જંગલમાં વૈયા છે, આ જંગલમાં દીપડા બહુ હતા પેલા, મેં મારી નાખ્યા થોડાક સમય પેલા આવ્યો હતો ને ત્યારે. ઘર ભેગું થાને ભાઈ હેરાન કરતો હતો, તો મેં મારી નાખ્યો. હવે જા નહી, જો આ તાપી માં જ મેં ઘા કર્યા હતા, જો આ દીપડા પકડી પકડે. એટલે શું એવું ભાઈ, અત્યારે પરસેવો એવો વળે છે, મોબાઈલ હેંગ થાય છે ને મગજ ફાટી ગયો અમારે બધા. એવું નથી, ગરમી છે ને એટલા બધા ઝાડ છે તો પણ કઈ. નવરાત્રિ મન લાગે વરસાદ ના એંધાણ છે, ગરમી હે ને વરસાદ લાવશે. ને હરી નો મગજ એકચ્યુઅલી ગરમ થઈ ગયેલો છે, મગજ ફાટી ગયેલો છે. લા વટાવટો ની મને આજે તું નામ ની લેડો ફોટો મોબાઈલ ફાડી કાઢશે. તો ચાલો ચટપટી ને એવું કઈક ચાલો કઈક ખાઈએ. તો જો ગટુ અહીંયા છે, ગરમી કેવી છે અત્યારે, આમ જો અમારે ફોટા બોટા કાંઈ ન પડાણા. અમારે આ ક્રિશા કઈ ભેળ ખાસ હતું, ચટપટી છે. તો ક્રિશા એ જો બટેકા ભૂંગળા લબર જેવા ખાઈ લીધા છે, માણી માણી સાવે. તો જો ગટુ ને અમે અહીંયા બધા બેઠા હતા. તો ગટુ એ લીધું છે આવડવા, એ હું લીધું ગટુ ત્યાં. ચાલો ચાલો ગરમી બાર બહુ હતી, અને આ જો અમાસ હતી પણ એટલું બધું કઈ ખાસ અમારે ક્યાં જવાનું નહીં, કઈ નહીં. દિવાળીના વેકેશન માં બીજું શું કરાવું ને, એને કરાવી દે પેલા, પછી દૂધ પી રહે. તો હરી નો થાય છે મેકઅપ, પેકઅપ મેકઅપ પેકઅપ. તું પાછળ રહે ને, એવું કરે છે એલા, મેકઅપ પેકઅપ મેકઅપ પેકઅપ કરે છે. હા તો જો કાળા કુતરા વાળા બધા તૈયાર થઈ ગયા છે મસ્તી ના. હાલો આમ કરો બધા, આમ કરો બધા. સંજયભાઈ ને લાગી હતી ભૂખ અને હું લાવ્યો તો એની માટે ગાય ગા ચેવડો, કારણ કે ખાધા પીધા વગર ના નીકળી ગયા.
અમે બધાય રમઝટ માંથી બહાર નીકળી ગયા. હરિન ક્રિષા ધોમરામાં એ તમને આગળ જોઈ જશે. હા તો છે ને, અમને રમવાની આજે આમ બહુ જ મજા આવી ગઈ કે નવરાત્રી તો જો કાલ ચાલુ થાય, પણ આજે પ્રી નવરાત્રી હતી. પણ અમે રોજ છે ને અહીંયા અરિહંતમાં જવાના છીએ, ધારકા કોલેજ છે ને આપણે ત્યાં જ તે. તો તમારે લોકોને આવો ને, તમે ભી આવી જજો રમઝટમાં, મસ્ત ગરબા રમવા. જો કે હાથે ગરબા રમશું, હાથે હાથે રમશું હાથે. અને હું તો ગરબાનો મોટો મોટો ફેન છું, અને હું સારે હતો પહેલા, પણ હવે નથી. જો કે હું સ્ટુડન્ટ હતી એટલે મને ભી આવડે છે સારા. એક્ચ્યુઅલી આપણે છે ને, અમારા બધા સ્ટુડન્ટ ઘણા બધા છે આપણા હરીના.